કેમ છો વિદ્યાર્થી ભાઈ બહેનો? આપણે ગુજરાતી વિષયની અંદર આગળ વધીએ અને એમાં પાઠ નંબર 10 આપણે જોઈએ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. આપણે પાઠ અને કવિતાઓ 1 થી 9 સુધી લગભગ ભણી ચૂક્યા છીએ અને એના વિડીયો પણ મેં તમારા સુધી પહોંચતા કર્યા છે. વિડીયોમાં તમે જોતા હશો. લગભગ થોડો ઘણો કંટાળો પણ આવતો હશે, કારણ કે આખો દિવસ મોબાઈલની અંદર ભણવાનું એટલે થોડો ક્યાંક કંટાળો પણ આવી શકે, પરંતુ પરિસ્થિતિને માન આપી અને આપણે આ વસ્તુ કરવી જરૂરી છે. તો આજે આપણે પાઠ નંબર 10 જોઈશું, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. અહીંયા જેના લેખક છે ઉમાશંકર જોશી, અને સાહિત્ય પ્રકાર છે નાટ્યાંશ. અહીંયા લેખક છે ઉમાશંકર જોશી અને સાહિત્ય પ્રકાર છે નાટ્યાંશ. તો અહીંયા સૌથી પહેલો આપણે થોડોક લેખકનો પરિચય જોઈએ તો ઉમાશંકર જેઠાલાલ જોશી આ લેખકનું પૂરું નામ છે. અહીંયા લેખકનું પૂરું નામ છે ઉમાશંકર જેઠાલાલ જોશી અને એમનું ઉપનામ છે વાસુકી. ઘણીવાર વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષાની અંદર આવા હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે અને આપણે એની લગભગ દરેક પાઠ અને કવિતાઓની અંદર ચર્ચા કરીએ છીએ કે હેતુલક્ષી પ્રશ્નોની અંદર કવિ પરિચયમાંથી જ કંઈક ના કંઈક બાબત પૂછાતી હોય છે અને એવો 8 ગુણનું પૂછી શકાય છે. તો અહીંયા નાટક એ સાહિત્ય પ્રકાર, એનો અંશ છે ઉમાશંકર જેઠાલાલ જોશી, લેખક અને ઉપનામ છે વાસુ. એના ઉપરાંત આપણે થોડોક લેખકનો પરિચય વધારે મેળવીએ તો તમે પુસ્તક ખોલો એટલે તમને વધારે ખ્યાલ આવી શકે. પુસ્તકના સાથે સાથે તમે જોતા રહો, હું તમને થોડોક પરિચય વધારે કરાવતો રહું. તો જન્મ અરવલ્લી જિલ્લાના બામણા ગામની અંદર ઉમાશંકર જોશીનો જન્મ થયેલો જોવા મળી શકે છે. જો એમાં સાઈડમાં આપણે ફોટો મૂકેલો જ છે અને પાઠની અંદર પણ આપણને પુસ્તકમાં પણ જોવા મળી શકે છે. એમને અનેક કવિતાઓ, વિવેચન, સંશોધન, એકાંકી, નવલિકા, નિબંધ, પ્રવાસ અને નવલકથા, ચરિત્ર, અનુવાદ તેમજ સંપાદન ક્ષેત્રે ખૂબ સરસ મજાનું સાહિત્યનું ખેડાણ કરેલું જોવા મળી શકે છે. અને એવા લેખક શ્રી ઉમાશંકર જોશીએ અહીંયા આપણને એક બહુ જ સરસ મજાનો પાઠ આપેલો છે, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. મહાભારતમાંથી એક અંશ લેવામાં આવેલું છે અને એની એક કથા અહીંયા મૂકવામાં આવેલી જોવા મળી શકે છે. એના સિવાય આપણે જોઈએ તો કેટલાક કાવ્ય સંગ્રહો પણ એમણે આપેલા છે. એમાં વિશ્વ શાંતિ, ગંગોત્રી, નિશિત, પ્રાચીના, અતીત, વસંત વર્ષા, મહાપ્રસ્થાન, અભિજ્ઞા અને ધારાવસ્ત્ર સપ્તવદી જેવા એમના કાવ્ય સંગ્રહો છે. તો અહીંયા લેખકે ખૂબ સરસ મજાનું ગુજરાતી વિષયની અંદર બહુ જ સરસ મજાનું ખેડાણ કરેલું જોવા મળી શકે છે. અને આ બધા જ કાવ્ય સંગ્રહો ભેગા કરી અને બહુ જ સરસ મજાનું અહીંયા એક મોટો કાવ્ય સંગ્રહ આપેલો છે અને એનું નામ છે સમગ્ર કવિતા. બહુ યાદ રાખવા જેવી બાબત છે. અહીંયા ઉમાશંકર જોશીનો બધા જ કાવ્ય સંગ્રહો ભેગા કરી અને એમની કવિતાનો એક સંગ્રહ બનાવેલો છે અને એનું નામ અહીંયા આપેલું છે સમગ્ર કવિતા. સમગ્ર કવિતા એક મોટો ગ્રંથ આપેલો આપણને જોવા મળી શકે છે. ક્યારેય પરીક્ષાની અંદર આ પણ પૂછી શકાય છે કે ઉમાશંકર જોશીનો બધા જ કાવ્યો ભેગા મળી અને એ કયા નામે અથવા તો કયા ગ્રંથ રૂપે પ્રગટ થયો છે. તો અહીંયા સમગ્ર કવિતાના નામે એ ગ્રંથ પ્રગટ થયેલો જોવા મળી શકે છે. એમણે એના સિવાય પણ કેટલાક એકાંકીઓ પણ આપેલા જોવા મળી શકે છે. પ્રવાસના પુસ્તકો પણ આપણને જોવા મળી શકે છે અને ચરિત્રાત્મક લેખો પણ આપેલા જોવા મળી શકે છે. તો કવિ અને લેખકની દ્રષ્ટિએ અહીંયા ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યમાં એક સફળ લેખક અને કવિ તરીકે રહેલા જોવા મળી શકે છે. અને એવા અહીંયા આપણને બહુ જ સરસ મજાનો પાઠ આપેલો જોવા મળી શકે છે, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. અહીંયા યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. તો યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ વિશે આપણે ચર્ચા કરીએ તો યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. તો યુધિષ્ઠિર એ મહાભારતનું એક પાત્ર છે. યુદ્ધ અને વિષાદ, વિષાદ એટલે શોક કરવો, વિષાદ એટલે શોક કરવો. તો યુધિષ્ઠિર યુદ્ધ પછી વિષાદ કરે છે, શોક કરે છે. શાના માટે શોક કરે છે એની અહીંયા આપણને થોડીક બાબત
પાઠની અંદર નાટકના અંશની અંદર મૂકવામાં આવેલી બાબત જોવા મળી શકે છે. તો એના વિશેની આપણે બાબત જોઈએ તો આ નાટકનો અંશનો પહેલા શરૂઆતનો થોડો પરિચય લઈએ તો સંસ્કૃત મહાકાવ્ય મહાભારત વિશે તમે સાંભળેલી છે. સિરિયલ પણ આપણને જોવા મળી શકે છે, ટીવીની અંદર પ્રસારિત થયેલી જોઈ શકાય છે. અહીંયા પિક્ચર ફિલ્મ પણ એની ઉતરેલી જોવા મળી શકે છે. કારણ કે સંસ્કૃતની અંદર આપણા હિન્દુ સાહિત્યની અંદર જોઈએ ને તો મોટા બે મહાકાવ્યો લખાણ, એક રામાયણ અને બીજું મહાભારત. મહાભારતના રચયિતા છે મહર્ષિ વેદવ્યાસ. 18 પર્વોની અંદર વહેંચણી કરીને જેના 1,00,000 શ્લોકો છે, જેના 1,00,000 શ્લોકો જોવા મળી શકે છે. પહેલા સંસ્કૃતની અંદર લખાયેલો આ ગ્રંથ જોવા મળી શકે છે. એના પછી તો ગુજરાતી, અંગ્રેજી આવા બધા ઘણી બધી ભાષાઓની અંદર પણ એ જોઈ શકાય છે. પણ સૌથી પહેલા મહર્ષિ વેદવ્યાસે સંસ્કૃતની અંદર આ મહાકાવ્ય લખેલું અને આ મહાભારત 1,00,000 શ્લોકોની અંદર લખેલું જોવા મળી શકે છે. તો એનો થોડો પૂર્વ ઇતિહાસ જોઈએ અને એ પૂર્વ ઇતિહાસની અંદર યુધિષ્ઠિરનું પાત્ર આપણને ક્યાં જોવા મળી શકે છે અને એમણે યુદ્ધ પછી કયો શોક પ્રગટ કર્યો એ વસ્તુ અહીંયા જોઈ શકાય છે. તો અહીંયા આપણે જોઈએ તો લેખક તરીકે આપણને આ કથાની અંદર જોવા મળી શકે છે ભરત. એના પછી એમની પેઢીની અંદરનું શાંતનુ રાજા, એના બે પુત્રો જોવા મળી શકે છે ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. અને વિચિત્રવીર્યના બે પુત્રો ધૃતરાષ્ટ્ર અને પાંડુ. એક ત્રીજો પુત્ર હોય છે જે દાસી પુત્ર વિરુ, પરંતુ એ આપણે અહીંયા લખ્યો નથી. એના પછી ધૃતરાષ્ટ્રના 100 કૌરવ અને પાંડુના 5 પુત્રો એ પાંડવ તરીકે ઓળખવામાં આવે છે. 5 પાંડવોની અંદર સૌથી મોટા યુધિષ્ઠિર, સૌથી મોટા યુધિષ્ઠિર. તો આ પાંડવ અને કૌરવો વચ્ચે જે મહાભારતનું યુદ્ધ ખેલાણું કુરુક્ષેત્રના મેદાનની અંદર, અને એમાં કૌરવો 100 હતા પરંતુ નાશ પામ્યા. અને એ કૌરવો નાશ પામ્યા પછી યુધિષ્ઠિર 5 પાંડવોની અંદર સૌથી મોટા હોય છે અને શું કરે છે? વિષાદ કરે છે, શોક પ્રગટ કરે છે કે માત્ર સત્તા માટે 100 કૌરવો માર્યા ગયા. એનો ખરેખર અફસોસ છે. એ અફસોસ પાઠની અંદર વ્યક્ત કરેલો જોવા મળી શકે છે. એ પાઠની અંદર વ્યક્ત કરેલો જોવા મળી શકે છે. તો આ મહાભારતનો આખો ઇતિહાસ છે. 1,00,000 શ્લોકોની અંદર આ ઇતિહાસને વર્ણનકૃત કરવામાં આવેલા જોઈ શકાય છે. ભરતની પેઢીથી શરૂ થાય છે અને છેલ્લે કૌરવોનો વિનાશ થતો જોવા મળી શકે છે. આ એમની આખી પેઢી, એના અંદર સ્ત્રી પાત્રો પણ ઘણા બધા જોવા મળી શકે છે અને આના સિવાય પણ ઘણા બધા બીજા પાત્રો પણ જોઈ શકાય છે. ખુદ વેદવ્યાસ જેના રચયિતા છે એ પણ એમનું એક પાત્ર જ છે. એ પણ મહાભારતનું એક પાત્ર જોવા મળી શકે છે. એના પછી જે ભીષ્મ આપણે કહીએ છીએ, ભીષ્મ પ્રતિજ્ઞા, ગંગાપુત્ર જેમને કહી શકાય છે, અને એ પણ એમનું જ એક પાત્ર જોવા મળી શકે છે. તો એ જ પાત્રોની આ ઇતિહાસની અંદર વર્ણનકૃત કરેલા બધા જ પાત્રો જોવા મળી શકે છે. તો અહીંયા મૂળ પાઠનો ઉદ્દેશ આપણને જોવા મળી શકે છે કે યુધિષ્ઠિર યુદ્ધ વિશાળ. જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર જ્યારે આ યુધિષ્ઠિર સૌથી મોટા છે, ભગવાન કૃષ્ણ ધર્મ પક્ષમાં છે અને ભગવાન કૃષ્ણ એ ધર્મ પક્ષના આધારિતમાં 5 પાંડવો સાથે એ 100 કૌરવો સાથે યુદ્ધ કરે છે અને 100 કૌરવોનો વિનાશ થાય છે. 100 કૌરવોનો વિનાશ થાય છે અને ત્યારે આ યુધિષ્ઠિર બહુ જ શોક વ્યક્ત કરે છે કે એક સત્તા માટે આ શા માટે આવું કરવું પડે છે અને એકદમ અનંત શોક સાગરમાં ડૂબી જાય છે. અનંત શોક સાગરમાં ડૂબી જાય છે અને એટલા માટે અહીંયા યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ એ શીર્ષક દ્વારા આપણને ઉમાશંકર જોશી એક સરસ મજાનો નાટકનો અંશ મૂકવામાં આવેલો જોવા મળી શકે છે. એના પછી નારદજી અને વ્યાસ સાથે યુધિષ્ઠિર સંવાદ કરે છે. નારદ પણ મહાભારતનું જ એક પાત્ર જોવા મળી શકે છે અને એ કહે છે કે સત્તા માટે પુત્રની માફક લડી મરે, કૌરવોમાં રહેલી જે વેરવૃત્તિ નિર્મૂળ કરવાને બદલે સંહાર કરી બેઠા. એમાં જે વેરવૃત્તિ છે એને ખરેખર નિર્મૂળ કરવાની હતી. આ તો કૌરવોનો વિનાશ થઈ ગયો અને એ સાથે બહુ જ ઘેરો શોક કરતા જોવા મળી શકે છે. અને આ ઘોર વિષાદની અંદર ડૂબેલા યુધિષ્ઠિર, પાંડવ, દ્રૌપદી, કૃષ્ણ, વેદવ્યાસ બધા જ સમજાવે છે અને યુધિષ્ઠિરને દુર્યોધનની જે
અભિમાન વૃત્તિ અને દુશાસનની જે નિર્લજ્જતા નિર્દયતા છે એના સામે લડવાને બદલે એના શરીર સામે લડી બેઠા એ ખરેખર વસવસો રહી ગયો છે. એ વસવસો રહી ગયેલો જોવા મળી શકે છે. આપણને ખબર છે કે જ્યારે કૌરવોને પાંડવ જુગારની અંદર પાંડવોને કૌરવો દ્વારા હાર આપવામાં આવેલે છે અને એ પાંડવો હારનો સ્વીકાર કરે છે અને એમાં શરતની અંદર દ્રૌપદીને પણ હારી જાય છે. એમના ચીર વસ્ત્રો દુશાસન ખેંચે છે અને એમાંથી જ આ યુદ્ધનું એક સર્જન થતું જોવા મળી શકે છે. તો આવા ઇતિહાસની અંદરની એક બાબતની અહીંયા એક આછી ઝલક આપણને આપવામાં આવેલી જોવા મળી શકે છે. અહીંયા દ્રૌપદીના ચીર વસ્ત્રો ખેંચાય છે, જુગારની અંદર હારી જાય છે અને આ રીતની બાબત આ મહાભારતમાંથી લેવામાં આવેલી એક ઇતિહાસની બાબત જોવા મળી શકે છે. અને આ રીતના યુધિષ્ઠિર તત્વજ્ઞાન ભરી દલીલો કરે છે. અહીંયા યુધિષ્ઠિર એ તત્વજ્ઞાન ભરી એ દલીલો કરે છે અને એમાંનું એક અગાધ જ્ઞાન હોવાની અને વેદના અનુભૂતિ એ એમની ન્યાયપ્રિયતા જોવા મળી શકે છે. એ ન્યાયપ્રિયતા જોવા મળી શકે છે. આમ યુધિષ્ઠિર એ ધર્મવાન હતા. યુધિષ્ઠિર તો ધર્મવાન હતા. ધર્મનો ક્યારેય એમને અનાદર કર્યો નથી. હંમેશા ધર્મ નીતિના પ્રમાણે જ ચાલવું એ એમનો એક આગ્રહ હતો. તો એના વિશેનો બહુ જ સરસ મજાનો ઉમાશંકર જોશીએ આપણને પાઠ નાટકના અંશમાં આપવામાં આવેલો જોવા મળી શકે છે. તો આ એનો એક ઇતિહાસ છે. મૂળ પાઠનો હાર એવો છે કે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થાય છે અને યુદ્ધની અંદર 100 કૌરવોનો વિનાશ થાય છે અને આ વિનાશ પછી યુધિષ્ઠિર પાંડવોના સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર છે એ યુધિષ્ઠિર આ 100 કૌરવો જે મૃત્યુ પામ્યા એમના પ્રત્યેનો ઊંડો શોક વ્યક્ત કરે છે, વિષાદ વ્યક્ત કરે છે. એ અહીંયા આપણને બાબત સમજાવવામાં આવેલી છે અને એ વિષાદની અંદર જે કૃષ્ણ છે, દ્રૌપદી છે, વેદવ્યાસ છે, નારદ છે, આ બધા જ યુધિષ્ઠિરને સમજાવે છે કે હંમેશા ધર્મનો જ વિજય થાય છે અને પાંડવોના પક્ષમાં એ હંમેશા ધર્મ રહેલો છે કારણ કે 5 પાંડવો એ ધર્મવાન હતા. કૌરવો એ પોતાનો વિનાશ પોતાની જાતે કરીને જ નોતર્યો છે કારણ કે હંમેશા અધર્મના માર્ગે જ ચાલેલા છે. આ વસ્તુ મૂળ મુદ્દાના પાયાની અંદર સમજાવેલી આપણને જોવા મળી શકે છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણને આ નાટકના અંશમાં પાઠ આપવામાં આવેલો છે. એની સમજ લગભગ આપણે નાટકના સ્વરૂપમાં છે એટલે બહુ જ સમજી શકાય એવી ઝડપથી છે. એટલે તમે આ પાઠને ઓછામાં ઓછો 2 વાર તો જરૂર વાંચવો પડશે. આ પાઠ ઘરે બેસીને 2 વાર ચોક્કસપણે આપણે પાઠને વાંચવાનો છે અને એના પછીના આપણે વિડીયોની અંદર આપણે શું કરીશું, આ પાઠના પ્રશ્નોના જવાબ આપણે ચર્ચા કરીશું. તો હવે બીજો વિડીયો જુઓ એના પહેલાં તમારે આ પાઠનું તમારે વાંચન કરી દેવાનું છે કારણ કે આ પાઠ આપણે વિડીયોની અંદર ચલાવીએ એ વસ્તુ યોગ્ય નહીં બની શકે કારણ કે પાઠનું વાંચન નાટક અંશ દ્વારા છે એટલે એને ભણાવવું પડે. વર્ગની અંદર હોય તો આપણે નાટકના રીતના આપણે વર્ગમાં ભણાવી શકીએ પણ હવે વિડીયોની અંદર આ વસ્તુ શક્ય નથી. તો આ વિડીયો જોયા પછી ચોક્કસપણે આ પાઠને 2 વાર આપણે વાંચી જવાનું છે જેથી કરી અને આખો પાઠ સરસ મજાનો આપણને મગજમાં ઉતરી જાય, સમજાઈ જાય કે એમાં ખરેખર શું બાબત કહેવા માંગી શકે છે અને એના પછીના વિડીયોની અંદર આપણે પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. તો આ વિડીયો જોયા પછી 2 વાર ચોક્કસપણે પાઠ વાંચવાનો છે. એના પછી ફરીથી હું વિડીયો મૂકું એના પછી જે વિડીયો મૂકેલો છે એમાં પ્રશ્નોના જવાબની ચર્ચા જોવાની છે. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, એટલા સુધી આપણે રાખીએ, બાકી નેક્સ્ટ ટાઈમ.